હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ગણેશજીને પ્રિય એવા ફ્રાય મોદક। આ મોદક ઉપરથી ક્રિસ્પી અને અંદરથી માવાદાર બને છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો ફ્રાય મોદકની રેસીપી જોઈ લઈએ। રેસીપી ગમે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ફ્રાય મોદક બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધીશું। તો મેં અહીં 1 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે। મેં લોટને પહેલેથી જ ચારીને જ લીધો છે। તો તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલું મીઠું નાખીશું અને સાથે જ તેમાં 2 ચમચી જેટલું ઘીનું મોણ નાખીશું। ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ નાખી શકો છો। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું। આમાં મોણ થોડું આગળ પડતું હોય છે, એટલે કે મુઠ્ઠી પડતું હોવું જોઈએ। પછી તેમાં થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું। આનો લોટ પરોઠા જેવો બાંધવાનો છે। લોટ વધારે ઢીલો નથી કરવાનો। આ લોટને આપણે મસળીને બાંધવાનો, એટલે એકદમ સરસ સ્મૂથ બંધાય। તો મેં અહીં એકદમ સરસ સ્મૂથ લોટ બાંધી લીધો છે। હવે આપણે લોટને ઢાંકીને 5 થી 10 મિનિટ માટે રહેવા દઈશું। હવે આપણે તેમાં ભરવા માટેનો સ્ટફિંગ બનાવીએ। તો એક કઢાઈ લઈ તેમાં 1 કપ સૂકા કોપરાનું છીણ લઈશું અને છીણને 2 થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લઈશું। પછી તેમાં અડધો કપ ખાંડ અને અડધો કપ મોળો માવો ઉમેરીશું। મેં માવાને પહેલેથી જ છીણીને રાખ્યો હતો। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી શેકી લઈશું। આ મિશ્રણને આપણે 4 થી 5 મિનિટ માટે શેકીશું, એટલે કે તેમાં ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે। માવો અને ખાંડ શેકાશે એટલે મિશ્રણ થોડુંક ઢીલું થશે। તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે તેમાં 2 ચમચી જેટલા કાજુ બદામની કતરણ નાખીશું અને 1 ચમચી જેટલી ખસખસ નાખીશું। સાથે જ તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં ખસખસ અને ઇલાયચીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે અને ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। તો અહીં મોદક માટેનું સ્ટફિંગ બનીને બિલકુલ તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ટફિંગને બાઉલમાં કાઢી લઈશું અને તેને થોડુંક ઠંડુ થવા દઈશું। આટલા માપથી 16 થી 17 નંગ જેટલા મોદક બનીને તૈયાર થાય છે। 10 મિનિટ પછી લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે। તો તેને એક વખત મસળીને સરખો કરી લઈએ। પછી તેના પૂરીની સાઈઝના નાના લુવા બનાવી લેવાના। હવે એક લુવો લઈ તેની પૂરી વીણી લઈશું। જો લોટ બરાબર બંધાયો હશે તો પાટલી ઉપર બિલકુલ નહીં ચોંટે। આ પૂરીને થોડી કિનારી પરથી પાતળી વીણવાની। હવે જે સ્ટફિંગ બનાવીને મૂક્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું છે। તો તેમાંથી 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ લઈ તેનો ગોળો બનાવીને મૂકીશું। પછી આ રીતે કિનારી પરથી પૂરીની કલ્લી કરી મોદકનો શેપ આપી વાળી લઈશું। જેવું આપણે પૂરણપૂરી બનાવતી વખતે કરીએ છીએ તેવું જ કરવાનું છે। પછી તેને ઉપરથી આ રીતે ટાઈટ બંધ કરી લઈશું। અંદર હવા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો મોદક તળતી વખતે છૂટી જાય। તો તમે જોઈ શકો છો એકદમ સરસ મોદક વળી ગયું છે। તો હું તમને હજી બીજું મોદક વાળીને બતાવું। તો મેં પહેલેથી જ તેના માટે પૂરી વીણીને રાખી છે। તેમાં પણ 1 થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ ભરીશું। આ રીતે પૂરીની કિનારી પરથી કલ્લી કરી મોદકનો શેપ આપી વાળી લેવાનો। આ રીતે ઉપરથી ટાઈટ બંધ કરીને મોદકનો શેપ આપવાનો। તો તમે જોઈ શકો છો અહીં આપણું આ મોદક બનીને પણ તૈયાર છે। હું આ જ રીતે બીજા મોદક વાળી લઈશ। તો મેં અહીં બધા જ મોદક વાળી લીધા છે। હવે આપણે તેને તળી લઈશું। તો મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે। તો આપણે મોદકને તળી લઈએ। મોદક તળતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની। મોદકને તરત નથી ફેરવવાના, થોડાક ફ્રાય થાય પછી જ ફેરવી તળી લઈશું। 2 થી 3 મિનિટ પછી આપણે મોદકને ફેરવી લઈશું। મોદક ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે। આટલા મોદક તળાતા લગભગ 4 થી 5 મિનિટ જેટલો સમય લાગે છે। મોદકને હંમેશા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તળવાના। જો તમે તેને હાઈ ફ્લેમ પર તળશો તો તે ઉપરનું પડ ક્રિસ્પી નહીં થાય અને તે ઉપરથી લાલ થઈ જશે। લગભગ 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા મોદક ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે। તો તેને તેલમાંથી નિતારીને પ્લેટમાં લઈ લઈશું। તો હું આ જ રીતે બીજા બધા મોદક તળી લઈશ। તો મેં અહીં બધા જ મોદક તળી લીધા છે અને મોદક કેવા બન્યા છે તે હું તમને બતાવું। તો તમે જોઈ શકો છો મોદક ઉપરથી ક્રિસ્પી અને અંદરથી માવાદાર બન્યા છે। આ મોદકને તમે 4 થી 5 દિવસ સુધી સારા રાખી શકો છો।
તો પ્રસાદ માટે એક વખત આ રીતે મોદક બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમારા મોદક કેવા બન્યા તે મને કોમેન્ટ કરી જણાવજો. રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.